हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ આજે તમારી માટે રોટલીની રેસીપી લઈને આવી છું। તો ફ્રેન્ડ્સ, રોટલી તો આપણા બધાના ઘરમાં રેગ્યુલર બનતી જ હોય છે, પણ ઘણી વખત એવું બનતું હોય છે કે રોટલી બરોબર ફૂલતી ના હોય કે પછી રોટલી ઠંડી થયા પછી ચવડ થઈ જતી હોય। તો આજે આપણે રોટલી એવી ટ્રીક સાથે બનાવશું કે તમારી એક એક રોટલી ફૂલી અને દડા જેવી થશે અને સાથે રોટલી ઠંડી થયા પછી પણ એકદમ સોફ્ટ રહેશે। તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। અને હા ફ્રેન્ડ્સ, તમે મારા વિડીયો તો રેગ્યુલર જુઓ જ છો, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઇબ પણ કરતા રહો। તો ચાલો બનાવીએ એક એક રોટલી ફૂલીને દડા જેવી થાય તેવી રોટલી। તો ફુલકા રોટલી બનાવવા માટે અહીંયા મેં 2 કપ ઘઉંનો લોટ લીધો છે। ઘઉંનો લોટ જો તમે ઘરઘંટીમાં દળતા હોય તો 1 નંબરની જાડીમાં તમારે ઘઉં દળવાના છે। જો તમે 0 નંબરની જાડીમાં લોટ દળશો ને તો લોટ એકદમ ઝીણો થઈ જશે, પરિણામે રોટલી ચોળવવા ટાઈમે બળતી જશે અને રોટલી હાર્ડ પણ બનશે। એટલે આ વાત ખાસ ધ્યાનમાં રાખવાની। અહીંયા તમે જોઈ શકો છો કે આ રોટલીનો લોટ મેં થોડો રફ રાખેલો છે। હવે લોટ સાથે આપણે 1 ચમચી જેટલું તેલ ઉમેરી દેશું। થોડું તેલ ઉમેરવાથી રોટલી લાંબા સમય સુધી સોફ્ટ રહેશે। આમાં જો તમે મીઠું ઉમેરતા હોય તો લોટ બાંધવા ટાઈમે થોડું મીઠું પણ ઉમેરી દેવાનું, પણ હું જનરલ રોટલીમાં મીઠું નથી ઉમેરતી। હવે તેલ છે એ લોટ સાથે એકદમ સરસ મિક્સ કરી લેશું। તેલ લોટ સાથે મિક્સ થઈ ગયું છે તો થોડું થોડું પાણી ઉમેરતા લોટ બાંધી લેશું। રોટલીનો લોટ તમે રસોઈની શરૂઆત કરો ને એટલે બાંધી લેવાનો અને છેલ્લે રોટલી કરવાની। રોટલીના લોટને તમને અડધી કલાક રેસ્ટ આપશો ને એટલે લોટ એકદમ સોફ્ટ થઈ જશે અને રોટલી પણ એકદમ સોફ્ટ તૈયાર થશે। રોટલીનો લોટ બાંધવા ટાઈમે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે બધું પાણી એકી હારે નથી નાખવાનું, થોડું થોડું પાણી ઉમેરતા જવાનું અને લોટને આ રીતે ભેગો કરતું જવાનું। થોડો લોટ ભેગો થઈ જાય એટલે સાઈડ પર રાખી દેશું ને કોરા લોટ સાથે થોડું પાણી ઉમેરશું। આપણા વ્યુઅર્સ ઘણા બેચલર પણ છે, એ લોકોને ઘણાને ખબર નથી હોતી કે રોટલીનો લોટ બાંધવામાં શું ધ્યાન રાખવાનું, ગોળ રોટલી બનાવવા માટે શું કરવાનું। તો આજે એ બધી જ ટિપ્સ હું આ વિડીયોમાં તમારી સાથે શેર કરીશ। નવી નવી રસોઈ શીખતા લોકો પહેલી વખત રોટલી બનાવતા હોય ને તો ઘણા બધા પ્રોબ્લેમ થતા હોય છે, પણ આ વિડીયો તમે જોશો ને એટલે તમારા નાના નાના બધા જ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે। તો અહીંયા રોટલીનો લોટ મેં ભેગો કરી લીધો છે અને તમે જોઈ શકો છો કે થોડો કઠણ રાખેલો છે। હવે તૈયાર થયેલા રોટલીના લોટ ઉપર આપણે ચમચી જેટલું પાણી લેવાનું છે। ચમચી જેટલું પાણી લઈ અને આ રીતે લોટમાં રાખી દેશું અને આ રીતે આંગળાથી ખાડા કરી લેશું। હવે આ રીતે લોટમાં પાણી ઉમેરી અને ઢાંકણ ઢાંકી અને લોટને 15 થી 20 મિનિટ રહેવા દેશું। આ રીતે કરવાથી લોટમાં એકદમ પાણી ઉતરી જશે અને લોટ એકદમ સોફ્ટ થઈ જશે। લોટ એકદમ સોફ્ટ થશે ને તો જ તમારી રોટલી પરફેક્ટ તૈયાર થશે। અને લોટમાં ઉમેરેલું પાણી પણ મોટા ભાગનું એબ્ઝોર્બ થઈ ગયું છે। તો હવે લોટને એકદમ સારી રીતે ગૂંદી લેશું। આ રીતે હાથની મદદથી ગૂંથશો ને એટલે લોટ એકદમ સોફ્ટ થઈ જશે। રોટલીનો લોટ તમે જેટલો મસળશો ને એટલી જ રોટલી તમારી પોચી અને સોફ્ટ તૈયાર થશે। અને તમે અહીંયા જોઈ શકો છો કે રોટલીના લોટનો કલર લાઇટ પણ થઈ ગયો છે। અહીંયા લોટ એકદમ સરસ મસળાઈ ગયો છે। થોડું તેલ ઉમેરશું। તેલ ઉમેરીને પણ લોટને એકદમ સારી રીતે કૂણવી લેવાનો। આ રીતે 2 હાથે કરશો, અંગૂઠા અને આંગળીની મદદથી, એટલે લોટ સરસ કૂણવાઈ જશે। રોટલીના લોટને રેસ્ટ આપવો ખાસ જરૂરી છે। તમે તરત જ લોટ બાંધી અને તરત રોટલી કરશો ને તો રોટલી તમારી કડક જ બનશે અને ઠંડી થયા પછી પણ વધારે કડક રહેશે। આ રીતે કૂણવેલો લોટ હશે ને તો રોટલી લાંબા સમય સુધી એકદમ પોચી રહેશે। અને જો તમે ટિફિન માટે રોટલી કરતા હોય ને તો આ ખાસ સ્ટેપ ધ્યાનમાં રાખજો કે પહેલાં લોટ બાંધી લેવાનો, બાકીની બધી વસ્તુ પછી કરવાની, એટલે 15 થી 20 મિનિટ રોટલીના લોટને રેસ્ટ મળી જશે અને રોટલી એકદમ સોફ્ટ તૈયાર થશે। અહીંયા તમે જોઈ શકો છો કે રોટલીનો લોટ એકદમ સોફ્ટ તૈયાર થઈ ગયો છે અને રોટલીના લોટમાં એક લચક પણ આવી ગઈ છે। તો હવે તમારે જરૂર પૂરતો લૂવો લેવાનો। રોટલી તમારે કેવડી બનાવવાની છે। જો તમે ટિફિન માટે રોટલી બનાવતા હોય તો
થોડી જાડી રોટલી રાખવાની, જેથી રોટલી એકદમ પોચી રહે. હું અત્યારે મીડિયમ સાઇઝના લુવા લઈ અને રોટલી તૈયાર કરી લઉં છું. તો રોટલીના લોટમાંથી એક લુવો લઈ લીધો છે અને આ રીતે કોરા લોટમાં આપણે ડીપ કરી લેવાનો છે. પાટલી ઉપર રાખી દીધો છે અને આ રીતે વેલણથી વણી લેશું. આ બધા બેચલરને માટેની ટિપ્સ છે. રેગ્યુલર તો તમે રોટલી કરતા હોય એને તો ખબર જ હોય કે રોટલી આપણે કઈ રીતે કરવાની, પણ જો તમે પહેલી વખત રોટલી કરતા હોય અને તમારી રોટલી ગોળ ના થતી હોય એના માટેની ખાસ ટિપ્સ. આ વેલણ લીધેલું છે તો વેલણને એક વખત આ સાઈડ વજન દેવાનો, એક વખત આ સાઈડ દેવાનો. આ રીતે તમે વેલણ કરશો ને એટલે તમારી રોટલી એકદમ ગોળ ફરવા માંડશે. તમે જુઓ કે હાથ અડ્યા વગર પણ રોટલી એકદમ સરસ ગોળ ફરે છે અને રોટલી ગોળ પણ તૈયાર થયેલી છે. અને રોટલી વણવામાં પોલો હાથ રાખવાનો, રોટલી વણવામાં વધારે વજન દેવાનો નથી. આ રીતે પોલા હાથે કરશો ને એટલે વણાઈ જશે. અને તમે જોઈ શકો છો કે રોટલી બધી બાજુ એક સરખી વણાણી છે, ક્યાંય જાડી કે ક્યાંય પાતળી નથી અને વચ્ચે પણ એકદમ સરસ તૈયાર થયેલી છે. બધી બાજુ એકદમ સરસ રોટલી વણાશે ને એટલે રોટલી પરફેક્ટ તૈયાર થઈ જશે. હવે રોટલી શેકી લેશું. રોટલી બનાવવા માટે ગેસ પર મેં લોખંડનો તવો રાખેલો છે, તો રોટલી શેકવા મૂકી દેશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. વધારે ફાસ્ટ ગેસ હશે ને તો રોટલી ફરતી ચડી જાય, વચ્ચે કાચી રહેશે, અને ધીમો ગેસ હશે તો બરોબર રોટલી તૈયાર નહીં થાય. અહીંયા રોટલી એક સાઈડ કાચી પાકી શેકાય એટલે પલટાવી લેવાની. અહીંયા બીજી બાજુ રોટલી સરસ શેકાઈ ગઈ છે. ગેસ પર લઈ લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે રોટલી ગેસ પર મૂકતા જ એકદમ દડા જેવી ફૂલીને તૈયાર થઈ ગઈ છે. એક રોટલી શેકાતી હોય ત્યાં આપણે બીજી રોટલી વણાઈ લેવાની અને એ રોટલી શેકવા મૂકી દેશું. અને જે આપણે ફૂલીને દડા જેવી રોટલી છે એની ઉપર ઘી લગાવી દેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ એવી આપણી ફૂલકા રોટલી તૈયાર થયેલી છે. રોટલી ગરમ હોય ત્યારે જ રોટલી ઉપર ઘી લગાવી દેવાનું, એટલે રોટલી લાંબા સમય સુધી એકદમ સોફ્ટ રહે.